Vande Gujarat. Good morning, friends. I am Kishore Solanki. I have been serving at Kutir Vidyalay, Vatva, Ahmedabad. Today, we will discuss unit number 11, Valley of Flowers. The name of the lesson is Valley of Flowers. Friends, first of all, we will discuss pre-task. Read this information. The first one is sanctuary. Friends, do you know what is sanctuary? Sanctuary is a protected area. A wildlife sanctuary is a protected area where limited human activities allowed. The ownership of this type of protected area can be in the hands of either a government or in private, any private organization, provided the regulations are governed by the government. Inside a wildlife sanctuary, the hunting of animals is completely prohibited. Additionally, the trees cannot be cut down for any purpose. You cannot cut down the trees for any purpose. Rights of land can be of people. People can have the right of land. There, people can graze their animals in a sanctuary. A sanctuary can be upgraded to a national park. Gradually, it can be upgraded to a national park. Then, what is national park? Do you know, friends, what is national park? A national park has a defined boundary through which no person can get into the park without permission. You cannot enter a national park without permission. Only permitted persons can enter a national park. The visitors can observe the park. If you visit the national park, you can observe the park by a vehicle which routes through defined trails and cannot get out of the vehicles for any reason. If you are in a vehicle, you cannot come out from that vehicle. Right of land don't belong to people. People cannot graze their animals. Friends, see the difference. People can graze their animals in a sanctuary, but not in a national park. A national park cannot be degraded to a sanctuary people. It cannot be degraded to a sanctuary people. Friends, we have read two information, sanctuary and a national park. The difference is people can graze their animals in a sanctuary, but not in a national park. There is a table and we will try to solve it. Fill in the missing information. You have to fill the information. The first one, lion. Gir forest. The sanctuary for the lions is Gir forest. Where it is located, location and how to reach from Ahmedabad. If you want to go there, if you want to visit the Gir forest, how can you go there? Total kilometers is by bus, if you want to visit by bus, 320-70 kilometers away from Ahmedabad.
near Junagadh. Tiger. The sanctuary for the tiger is at Rajasthan, our neighboring state Rajasthan. Ratnampur, and by bus it is 650 kilometers away. Next, beer. It is at Palanpur, Banaskantha district. And if you want to go there by bus, it is 190 kilometers away from Ahmedabad. Black Buck, Kaliyar. Black Buck National Park is situated at Velavadar, Bhavnagar, near Bhavnagar. And it is 170 kilometers away from Ahmedabad. Dolphin. The next is dolphin. It is at Bihar. By bus, it is 1879 kilometers away. Birds. The sanctuary for the birds is Khijadia Bird Sanctuary near Jamnagar, and it is 304 kilometers away from Ahmedabad. Marine animals. It is also near Jamnagar, and it is about 362 kilometers away from Ahmedabad. So friends, we have discussed about different sanctuary and national parks. And we have also discussed about how far they are from Ahmedabad. Next, there is a poem in this unit. I will recite a poem, and you also try to recite a poem. I wandered lonely as a cloud that floats on high over vales and hills, when all at once I saw a crowd, a host of golden daffodils. Beside the lake, beneath the trees, fluttering and dancing in the breeze, continuous as the stars that shine and twinkle on the Milky Way. They stretch in never-ending line along the margin of a bay. 10,000 saw I at a glance, tossing their heads in sprightly dance. The waves beside them dance, but they outdid the sparkling waves in glee. Glee etle anand. A poet could not but be gay. Gay etle anandi. In such a jocund company. Jocund etle pan anandi. Mitro tron sabdo thaya. Glee, jocund ane gay. I gazed and gazed, but little thought. What wealth the show to me had brought. For oft, when on my couch I lie, in vacant or in pensive mood, એટલે ચિંતાગ્રસ્ત, ખુશીમાં હોઉં કે દુઃખમાં હોય, જ્યારે હું પડ્યો રહ્યો હોય મારા પલંગમાં, they flash upon that inward eye, મારી આંખોની અંદર એની ફ્લેશ ઝબકારા થાય છે, which is the bliss of solitude. Solitude એટલે એકાંત. એકાંતનો આનંદ શું હોય છે? Bliss એટલે આનંદ.
and then my heart with pleasure fills and dances with the daffodils. Daffodils એ પીળા કલરના ફૂલ આવે છે. એના કવિ હતા વિલિયમ વર્ડ્સવર્થ. પ્લીઝ, there are about 7 sentences. You have to say whether these statements are true or false. I will read number 1. The poet was moving in a daffodil's park. Friends, it is right or false? The poet was moving in a daffodil park. So he was not moving in a daffodil park. He was on high over wells and hills. So this sentence is completely false. Next, number 2. The poet looked at the flowers from the sky. True or false? See, when all at once I saw a crowd, a host of golden daffodils, beside the lake, beneath the trees, fluttering and dancing in the breeze. So this sentence is also false. Khotu se. Number 3. All the daffodils were dancing on the bank of lake. The poet was watching beside the lake. So the daffodils were dancing on the bank of lake. So friends, this is the right answer. It is true. Number 4. He saw flowers on the hills of the Himalayas. Friends, is this right or wrong? True or false? Number 4. He saw flowers on the hills of the Himalayas. It is false. Number 5. 1,000 daffodils were dancing together. Not 1,000. See, 10,000, not one, but 10,000 saw I at a glance, tossing their heads in sprightly dance. So the answer is 10,000, and here he saw flowers on the, 1,000 daffodils were dancing together. This also is false. Number 6. The sight of dancing daffodils delighted the poet. The poet was extremely delighted to see the daffodils flowers. So this sentence is true. And the last one. The poet's heart also started dancing. Please refer the last line. And then my heart with pleasure fills and dances with the daffodils. છેલ્લે કવિ પણ ફૂલોની સાથે નાચવા માંડ્યા, એટલે આ વાક્ય પણ સાચું છે. ફ્રેન્ડ્સ, દેર ઇઝ એન અસાઇનમેન્ટ. પ્લીઝ ડ્રો ધ ફ્લાવર વિચ યુ લાઈક ધ મોસ્ટ. યુ મે લાઈક ધ રોઝ, ધ લીલી, ઓર એની અધર ફ્લાવર યુ કેન ડ્રો એન્ડ પેસ્ટ ધ કલર. ધેન please write some sentences. Why do you like this flower? Why do you love it? I love this flower because its fragrance, its color is delighted to me. You can choose either a rose, lily, or any other flower. Right? Okay. Friends, then I will show you some slides. Valley of flowers. See how wonderful the picture is. What do you find there? You may find many of flowers, the sky, the hills,
the greenery. Right? Okay. Value of flowers. Our unit number 11 is also value of flowers. Today we will discuss about value of flowers. What is value of flowers? Okay, friends. PowerPoint presentation. See, there are some images. There is an animal. There is butterfly. There are flowers. See, there are only flowers, flowers and flowers. So the name of this unit is Valley of Flowers. Valley એટલે ખીણ. તમે જોઈ શકો છો મિત્રો, પહેલા ચિત્રમાં તમને ખીણ દેખાય છે, ફૂલો દેખાય છે, ચારે તરફ બસ ફૂલો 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 અને બસ ફૂલો જ દેખાય છે. ત્યાં તમને ફૂલો સિવાય પ્રાણીઓ પણ જોવા મળશે. ફોના. The destiny of wild animals in the valley is not high, but all the animals found are rare or endangered. A total 13 species of mammals are recorded for the park by CP Kala 18 and its vicinity, although only he sighted 9 species directly. Northern Plains Grey Langur, Semnopithecus antelus, flying squirrel, Petorista, Himalayan black bear, Ursus tibetanus, red fox, wolves, Himalayan weasel, Mustela sibirica, and the Himalayan yellow-throated martyrs flavigula. Himalayan goral Nemorphidius goral, Himalayan musk deer mosk, Leucogaster, Indian Sevrotian moschilia indica, Himalayan hemitragus jamblicus and siro. The thar is common, the sherow, goral, musk deer and bharal, blue sheep are rare. The common leopard panther, pardus, is reported from lower parts of the valley closer to the villages. Local people have also reported evidence of brown bear, ursus, arctox and bharal, or blue sheep, pseudos Nair. A recent faunal survey in October 2004 has established the presence of snow leopard Panthera unicia in the national park. પ્રાણી સૃષ્ટિ એ ત્યાં શું છે તમને એની વાત કરીએ તો ખીણ જંગલી પ્રાણીઓ ઘનતા ઊંચા નથી પરંતુ તમામ પ્રાણીઓ જોવા મળે ત્યાં દરેક પ્રકારના પ્રાણીઓ જોવા મળે છે આવા પ્રાણીઓ દુર્લભ હોય છે અથવા ભયંકર હોય છે એન્ડેન્જર સસ્તન કુલ 13 પ્રજાતિઓ સીપી કલા દ્વારા પાર્ક માટે રેકોર્ડ કરવામાં આવે છે અને તેની આસપાસના જો કે માત્ર 9 પ્રજાતિઓ સીધા દેખાયા ઉત્તરીય મેદાનો લે લંગુર ઉડતી ખિસકોલી ફ્લાઇંગ હિમાલયન કાળા રીચ ઉર્સસ લાલ શિયાળ હિમાલયન નોળિયો હિમાલય પીળા ગળાવાળો માર્ટેન હિમાલયન ગોરલ હિમાલયન મસ્ક હરણનો સમાવેશ ભારતીય ઇન્ડિકા હિમાલયન થાર અને તાહર એ સામાન્ય છે ગોરલ કસ્તુરી હરણ અને ભારલ વાદળી ઘેટા એ દુર્લભ છે સામાન્ય ચિત્તો પેન્થેરા વેલી ગામો નજીક નીચલા ભાગોમાંથી આવે છે એવા અહેવાલ છે સ્થાનિક લોકો પણ ભૂરા રીંછ બ્લુ ઉર્સસ રીંછ અને ભરલ અથવા વાદળી ઘેટા પુરાવાનો અહેવાલ છે ઓક્ટોબર 2004માં તાજેતરના
ફોનલ મોજણી હાજરી સ્થાપના કરી છે. સ્નો ચિત્તા નેશનલ પાર્ક પેન્થેરાનો વિસ્તાર વેસ્ટ હિમાલયન સ્થાનિક પક્ષીનો વિસ્તાર ખૂબ અંદર છે, પરંતુ ત્યાં કોઈ સર્વેક્ષણ વેલી ચોક્કસ કરવામાં આવેલી છે. ફ્લોરા. ધ ફ્લોરા વોઝ સર્વેડ એન્ડ ઇન્વેન્ટોરિયડ ઇન 1987 બાય ધ બોટેનિકલ સર્વે ઓફ ઇન્ડિયા, ઇન 1992 બાય ધ ફોરેસ્ટ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ ઇન 1997 બાય ધ વાઇલ્ડલાઈફ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા, વિચ ફાઉન્ડ 5 સ્પેસીસ ન્યૂ ટુ સાયન્સ. એ રિસર્ચ નર્સરી એન્ડ સીડ, રિઝોમ, ટ્યુબર બેંક ફોર પ્રોપેગેટિંગ રેર પ્લાન્ટ્સ એન્ડ વેલ્યુએબલ મેડિસિનલ હર્બ્સ હેઝ બીન ક્રિએટેડ એટ મુસદ્ધર નિયર ધ એન્ટ્રન્સ ઓફ ધીસ સાઇટ. રેર એન્ડ વેલ્યુએબલ મેડિસિનલ પ્લાન્ટ્સ આર ધ સબ્જેક્ટ ઓફ સ્પેશિયલ પ્રોગ્રામ્સ. ધીસ ઇન્ક્લુડ એકોનિટમ હિટ્રોફિલિયમ એ ફેલો કોનેરી એર્નેબિયા બેન્થામી ડેક્ટોલોરથિજિયા હેટાજીરિયા જિમ્નેડિનિયા ઓર્ચિડ્સ મેગા કાર્પેરિયા પોલેન્ડ્રા પ્રિક્રોહિઝા કુરુઆ પોડોફિલિયમ એક્ઝાડ્રમ એન્ડ ટેક્સસ વેલી ચીના. રિસર્ચ પ્લોટ્સ હેવ બીન સેટઅપ ટુ ડિટરમાઇન ધ બેસ્ટ વે ટુ કંટ્રોલ ધ સ્પ્રેડ ઓફ ધ ટોલ હિમાલયન નોટવીડ પોલીગોનમ પોલીસ્ટ્રેચિયમ વિધાઉટ ડેમેજિંગ અધર પ્લાન્ટ્સ ઓર ધ સરફેસ ઓફ ધ સોઇલ. એ ફર્સ્ટ એન્યુઅલ સર્વે વોઝ કન્ડક્ટ in 2004 and will be repeated annually. Flora. Mitro, Flora Sarvekshan ane Bharat Wildlife Sanstha je 5 prajatiyo vignan mate nava mali van sansodhan sanstha dwara ane 1997 ma Bharat Botanical Survey dwara 1987 ma ઇન્વેન્ટોરિડ 1992 કરવામાં આવી હતી. એક સંશોધન નર્સરી અને દુર્લભ છોડ અને મૂલ્યવાન ઔષધિ વનસ્પતિ પ્રચાર માટે બીજ રૂપકાંડ કંદ બેંક સાઇટના પ્રવેશ નજીક મુસાધાર પર બનાવવામાં આવ્યું છે. દુર્લભ અને મૂલ્યવાન ઔષધિય છોડ ખાસ કાર્યક્રમો વિષય છે જેની આપણે વાત કરી. સંશોધન પ્લોટ અન્ય છોડ અથવા જમીનની સપાટી નુકસાન વિના ઊંચા હિમાલયના નોટવીડ પોલીગુનમ ફેલાવાને નિયંત્રિત કરવા માટે શ્રેષ્ઠ માર્ગ નક્કી કરવા માટે સુયોજિત કરવામાં આવી છે. પ્રથમ વાર્ષિક સર્વે 2004 હાથ ધરવામાં આવી હતી અને એન્યુઅલી એનું પુનરાવર્તન પણ થશે, દર વર્ષે પુનરાવર્તન થશે. I have given you some information regarding the unit by showing you some slides. Now we will start our unit. We will discuss about the unit. Imagine yourself standing at the height of 14,000 feet in the West Himalayan range. All around you and as far as your eyes can see, there are flowers and flowers, emerald mountains, green meadows, white clouds and colorful patches of flowers,
create a dream-like panoramic view. What place is this? Can you guess? Can you guess what I have read about? There are flowers and flowers, valleys, Himalaya. Imagine yourself standing at the height of 14,000 feet in the West Himalayan range. Mitro, kalpana karo, Himalaya ni parvatmala ma 14,000 feet upar tame ubha chho. All around you, and as far as your eyes can see, તમારી આજુબાજુ અને તમારી નજર પડે ત્યાં સુધી, જ્યાં પણ તમારી નજર પહોંચે ત્યાં સુધી, there are flowers and flowers. માત્ર ને માત્ર ફૂલો છે, બીજું કશું જ તમને જોવા ના મળે. 14,000 ફૂટ ઉપર ઊભા હોય અને હિમાલયની આજુબાજુ તમે નજર કરો તો 14,000 ફૂટની ઉપર ઊંચાઈથી અથવા તમારી નજર પહોંચે ત્યાં સુધી તમને માત્ર ને માત્ર ફૂલો જ દેખાશે મિત્રો, બીજું કંઈ જ દેખાશે નહીં. આજુબાજુ અત્ર તત્ર સર્વત્ર ફૂલો ફૂલો ને ફૂલો. તો ફૂલો જ હોય એ જગ્યાનું નામ શું છે? ઇમરલ માઉન્ટેન્સ. લીલોછમ ઘાસવાળા પર્વત, પેલી ખીણ હોય, પર્વત હોય. ગ્રીન મેડોઝ, લીલોછમ ઘાસ, ઘાસનું બીડ હોય આજુબાજુ. વ્હાઇટ ક્લાઉડ્સ, સફેદ કલરના વાદળો હોય. એન્ડ કલરફુલ પેચીસ ઓફ ફ્લાવર્સ, રંગબેરંગી ફૂલો હોય જુદા જુદા કલરના. અને એ ક્રિએટ આ ડ્રીમ લાઇક પેનોરોમિક વ્યૂ. કેવું સરસ મજાનું એ દ્રશ્ય ખડું કરે છે. વોટ પ્લેસ ઇઝ ધીસ? કેન યુ ગેસ? આ કયા પ્રકારનું સ્થળ છે એ તમે કલ્પના કરી શકશો? આજુબાજુ એક રમણીય વાતાવરણ હોય, ફૂલ છોડ હોય, અલગ અલગ કલરોના ફૂલનો ખંડ હોય અને એક સ્વપ્ન જેવું તમને રમણીય દ્રશ્ય લાગે તો આ સ્થળ કયું હશે? બોલો, કલ્પના કરો. હિમાલય. હા, વેરી ગુડ. ઇટ ઇઝ અ વાઇબ્રન્ટ એન્ડ સ્પ્લેન્ડિડ નેશનલ પાર્ક. વાઇબ્રન્ટ એટલે જીવંત અને સ્પ્લેન્ડિડ એટલે અદ્ભુત નેશનલ પાર્ક છે, રાષ્ટ્રીય ઉદ્યાન. નેશનલ એટલે રાષ્ટ્રીય અને પાર્ક એટલે ઉદ્યાન. ઇટ ઇઝ અ વાઇબ્રન્ટ એન્ડ સ્પ્લેન્ડિડ નેશનલ પાર્ક હિડન ઇન ધ હિમાલયાસ. હિમાલયમાં આવેલું, છુપાયેલું આ એક રમણીય સ્થળ છે. ધીસ એલ્યુરિંગ પ્લેસ, આ આકર્ષક જે પ્લેસ છે, ધીસ એલ્યુરિંગ પ્લેસ ઇઝ નોન એઝ વેલી ઓફ ફ્લાવર્સ. ધીસ એલ્યુરિંગ પ્લેસ ઇઝ નોન એઝ વેલી ઓફ ફ્લાવર્સ. એ વાસ્ટ એરિયા ઓફ 87.5 સ્ક્વેર કિલોમીટર્સ એન્ડ અ હ્યુજ વેરાયટી ઓફ આલ્પાઇન ફ્લાવર્સ મેક ધીસ પ્લેસ કલરફુલ ફોર નેચર લવર્સ, બોટેનિસ્ટ એન્ડ ફોટોગ્રાફર્સ. ઇટ ઇઝ અ વાઇબ્રન્ટ એન્ડ સ્પ્લેન્ડિડ નેશનલ પાર્ક હિડન ઇન ધ હિમાલયાસ. હિમાલયમાં આવેલું આ એક વિશાળ, અદ્ભુત અને જીવંત સ્થળ છે. ધીસ એલ્યુરિંગ પ્લેસ ઇઝ નોન એઝ ધ વેલી ઓફ ફ્લાવર્સ. આ આકર્ષક સ્થળ જે તમને ખૂબ ગમે એવું સ્થળ છે એનું નામ છે વેલી ઓફ ફ્લાવર્સ. આપણો પાઠ છે ને યુનિટ નંબર 11, વેલી ઓફ ફ્લાવર્સ. કેમ એનું નામ આપ્યું? વેલી એટલે ખીણ અને ફ્લાવર્સ એટલે ફૂલો, ફૂલોની ખીણ, ફૂલો જ ફૂલો બસ ચારે બાજુ. એ વાસ્ટ એરિયા ઓફ 87.5 સ્ક્વેર કિલોમીટર્સ, લગભગ આ 87.5 ચોરસ કિલોમીટરનો એક વિશાળ વિસ્તાર છે અને રંગબેરંગીય પર્વતીય ફૂલોનો અસંખ્ય પ્રકાર છે જેના કારણે નેચર લવર્સ જે છે, જે કુદરતના ચાહકો છે, પ્રકૃતિ પ્રેમી, બોટેનિસ્ટ અને
ફોટોગ્રાફર્સ હોય અથવા વનસ્પતિશાસ્ત્રના નિષ્ણાંતો હોય, એ લોકોને આ સ્થળ ખૂબ ગમે અને આ સ્થળ એમને માટે આકર્ષક બની રહે છે. પ્રકૃતિ પ્રેમી હોય, વનસ્પતિશાસ્ત્રના જે નિષ્ણાંતો હોય, ફોટોગ્રાફર હોય જેને ફોટો પાડવાનો ખૂબ શોખ હોય, એના માટે આ સ્થળ ખૂબ સરસ છે, આકર્ષક છે, ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે આ વેલી ઓફ ફ્લાવર્સ એ ક્યાં આવેલું છે? હિમાલયમાં તો ખરું, પણ હિમાલયમાં આપણે ક્યાં શોધીશું? એનું ચોક્કસ સ્થળ બતાવવું પડે ને. ધ વેલી ઓફ ફ્લાવર્સ ઇઝ લોકેટેડ નિયર ઘાઘરિયા ટાઉન ઇન ચમોલી ડિસ્ટ્રિક્ટ ઓફ ઉત્તરાખંડ. ઉત્તરાખંડ રાજ્યમાં ચમોલી જિલ્લામાં ઘાઘરિયા ટાઉન છે, એની નજીક આ સ્થળ આવેલું છે ધ વેલી ઓફ ફ્લાવર્સ. ઇટ ઇઝ અબાઉટ 300 કિલોમીટર્સ નોર્થ ઓફ ઋષિકેશ. ઋષિકેશની ઉત્તરે 300 કિલોમીટર એન્ડ નિયર બદ્રીનાથ, બદ્રીનાથની નજીક. ધેર ઇઝ અ મોટોરેબલ રોડ અપ ટુ ગોવિંદઘાટ. ગોવિંદઘાટ સુધી તમને પાક્કો રસ્તો મળે, મોટોરેબલ. એન્ડ ફ્રોમ ધેર ધ ટ્રેક ઓફ ધીસ વેલી સ્ટાર્ટ્સ. ત્યાંથી પછી તમારી પેલી પગદંડી શરૂ થઈ જાય છે, જે પગે ચાલીને જવું પડે. ક્યાંથી? ગોવિંદઘાટથી. ધ વેલી ઓફ ફ્લાવર્સ ઇઝ લોકેટેડ નિયર ઘાઘરિયા ટાઉન ઇન ચમોલી ડિસ્ટ્રિક્ટ ઓફ ઉત્તરાખંડ. ઉત્તરાખંડ રાજ્ય ચમોલી જિલ્લામાં ઘાઘરિયા ટાઉનની નજીક આ સ્થળ આવેલું છે. ઇટ ઇઝ અબાઉટ 300 કિલોમીટર્સ નોર્થ ઓફ ઋષિકેશ. ઋષિકેશથી 300 કિલોમીટર એની ઉત્તરમાં અને નિયર બદ્રીનાથ, બદ્રીનાથની પાસે અને ઋષિકેશથી ઉત્તરમાં 300 કિલોમીટર દૂર આ સ્થળ આવેલું છે. ધેર ઇઝ અ મોટોરેબલ રોડ અપ ટુ ગોવિંદઘાટ. ગોવિંદઘાટ સુધી તમને પાક્કો રસ્તો મળે અને ત્યાંથી, એન્ડ ફ્રોમ ધેર ધ ટ્રેક ઓફ ધીસ વેલી સ્ટાર્ટ્સ. એની પગદંડી જે છે એ ત્યાંથી શરૂ થઈ જાય છે. ગોવિંદઘાટ સુધી તમને પાકો રસ્તો મળે, પછી કાચો રસ્તો છે. ધીસ પ્લેસ વોઝ લિટલ નોન ટુ આઉટસાઇડ વર્લ્ડ ડ્યુ ટુ ઇટ્સ રિમોટ લોકેશન. આ બહુ દૂર સ્થળ આવેલું છે મિત્રો, એટલે એટલું બધું દૂર છે, એટલું બધું અંદર છે કે કોઈને ખબર જ નથી, એ બધા માટે અજાણ્યું હતું. This place was little known to outside world due to its remote location. In 1931, it was discovered accidentally by 3 British mountaineers. They lost their way while returning from a successful expedition. Expedition એટલે સાહસિક પ્રવાસ. They came down to this beautiful valley. They came down to this beautiful valley searching for a way from mountains in the Himalaya range. Stunned by the variety and colors of flowers. આ આટલા બધા સરસ મજાના ફૂલો જોઈને, આટલી બધી સરસ જગ્યા જોઈને લોકો તો દંગ રહી ગયા. ઓહો, આટલી બધી સરસ જગ્યા. They named, underline it as the valley of flowers. Why it is named Valley of Flowers? Because there are flowers and flowers, variety of flowers. So they name it as Valley of Flowers. Three British mountaineers, accidentally, they found it. Thereafter, renowned mountaineers, trekkers and botanist started pouring in. Writers and poets have written essays, travelogues and poems on the enchanting beauty of this place. This valley was declared as a national park in 1982. It was declared as a national park in 1982 and in 1988 it was included in World Heritage Site. Interestingly, there is a reference about this place in the Ramayana.
In the battle between Ram and Ravan, Lakshman was struck with an arrow shot by Meghnad, the son of Ravan. Lakshman became unconscious. So Ram called Ashwini Kumars, the heavenly healers. They prescribed Sanjeevani, a miraculous medicinal plant found only on the Himalayas, far away from Sri Lanka in the north part of Bharatvarsh. Hanuman flew to that place and brought the Sanjeevani along with the hill. That place was Valley of Flowers. Many Indian yogis have come here and sat for long years in meditation. Such legends are associated with this wonderful place. Friends, this place was little known to outside world. Baharni duniya vane to aa place ni khabar j nathi. Atlu sundar vatavaran che, atlu sundar jagya che, koi ne khabar j nahi. Kem? Due to its remote location. Bahu dur aavelu che. Ane ena karane એમને ખબર જ નહીં કે આટલી સુંદર જગ્યા અહીંયા છે. દુનિયા આખી અજાણ હતી. ઇન 1931 આઝાદી પહેલાં ઇટ વોઝ ડિસ્કવર્ડ એક્સિડન્ટલી આકસ્મિક બાય 3 બ્રિટિશ માઉન્ટેનિયર્સ. પર્વતારોહકો ગયા છે ફરવા માટે, પર્વતારોહણ માટે, અને અચાનક એમને આ સ્થળ જોવા મળ્યું, શોધી કાઢ્યું. They lost their way while returning from a successful expedition. Expedition એટલે સાહસિક પ્રવાસ. એ લોકો સાહસ કરવા નીકળી પડ્યા હતા. બ્રિટિશરો 3 માઉન્ટેનિયર્સ હતા, પર્વતારોહકો. અને પાછા ફરતી વખતે એ લોકો એમનો રસ્તો ભૂલી ગયા હતા, એટલે રસ્તો શોધતા હતા. એ શોધતા શોધતા અચાનક એમને એક્સિડન્ટલી આ વેલી ઓફ ફ્લાવર્સ મળ્યું. They came down to this valley, બ્યુટિફુલ વેલી. આ સુંદર મજાની ખીણ જોઈ એ લોકો નીચે આવ્યા, સર્ચિંગ ફોર અ વે આઉટ ફ્રોમ ધ માઉન્ટેન્સ ઇન ધ હિમાલયન રેન્જ. હિમાલયની પર્વતમાળામાંથી બહાર નીકળવા માટે, આ રસ્તો શોધવા માટે એ લોકો નીચે આવ્યા. સ્ટન્ડ બાય ધ વેરાયટી એન્ડ કલર્સ ઓફ ફ્લાવર્સ. જુદા જુદા રંગબેરંગી ફૂલો જોઈ એ લોકો તો આશ્ચર્યચકિત રહી ગયા, દંગ રહી ગયા. They named it as the Valley of Flowers. એ એટલા બધા એનાથી પ્રભાવિત થયા, એટલા બધા દંગ રહી ગયા કે એમણે એ જગ્યાનું નામ વેલી ઓફ ફ્લાવર્સ આપી દીધું. અને ત્યારથી 1931 આજ સુધી એ સ્થળનું નામ હવે પડી ગયું છે વેલી ઓફ ફ્લાવર્સ. ત્યાર પછી રિનાઉન્ડ માઉન્ટેનિયર્સ, જાણીતા પર્વતારોહકો, ટ્રેકર્સ એન્ડ બોટેનિસ્ટ સ્ટાર્ટેડ પોરિંગ ઇન. પછી તો પર્વતારોહકો હોય, પ્રવાસીઓ હોય, વનસ્પતિ શાસ્ત્રના નિષ્ણાંતો હોય, એનાથી આ જગ્યા ભરાઈ ગઈ. અને બસ પછી તો બધાને જેમ જેમ ખબર પડી, બધા ત્યાં મુલાકાત લેવા માંડ્યા અને એમનો પ્રવાસ શરૂ થયો. રાઇટર્સ એન્ડ પોએટ્સ હેવ રિટન એસેસ. લેખકોએ, કવિઓએ તો આના ઉપર મોટા મોટા નિબંધો લખી કાઢ્યા છે, બરાબર. ટ્રાવેલોગ્સ એન્ડ પોએમ્સ ઓન ધ એન્ચાન્ટિંગ બ્યુટી ઓફ ધીસ પ્લેસ. અને આ સ્થળના મનમોહક સૌંદર્ય વિશે લેખકોએ ને કવિઓએ પ્રવાસ વર્ણન અને કવિતાઓ ને બધું જાત જાતનું લખ્યું છે. This valley was declared as a national park in 1982. 1982માં આ જ વેલીને, આ ખીણીને નેશનલ પાર્ક તરીકે જાહેર કરવામાં આવી. એન્ડ ઇન 1988માં ઇટ વોઝ ઇન્ક્લુડેડ ઇન વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એનું સમાવેશ કરવામાં આવ્યો 1982માં. એને નેશનલ પાર્ક તરીકે જાહેર કરવામાં આવ્યો અને 1988માં એને વર્લ્ડ હેરિટેજમાં સ્થાન મળ્યું. મિત્રો,
Interestingly, there is a reference about this place in the Ramayana. મિત્રો, તમે રામાયણનું નામ જાણો છો ને, આપણું મહાકાવ્ય. રામાયણમાં પણ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શું ઉલ્લેખ છે? ઇન ધ બેટલ બિટવીન રામ એન્ડ રાવણ. રામાયણની અંદર આપણે સાંભળ્યું છે, વાંચ્યું છે, રામ અને રાવણ વિશે યુદ્ધ થયું, દ્વંદ્વ યુદ્ધ. એ દરમિયાન લક્ષ્મણ વોઝ સ્ટ્રક વિથ એન એરો શોટ બાય મેઘનાદ. મેઘનાદના તીરથી શ્રી લક્ષ્મણ ઘવાયા. કોણ હતો મેઘનાદ? ધ સન ઓફ રાવણ. રાવણનો દીકરો હતો મેઘનાદ. અને એના તીરથી એ ઘવાઈ જાય છે લક્ષ્મણ. લક્ષ્મણ બીકેમ અનકોન્શિયસ, બેભાન થઈ જાય છે. તીર વાગે છે એટલે તો યુદ્ધના મેદાનમાં બેભાન થઈ જાય છે. રામ કોલ અશ્વિની કુમાર્સ ધ હેમલી હિલર્સ. એટલે રામ ભગવાને શું કર્યું? રામ ભગવાને તરત જ દેવોના વૈદ્ય અશ્વિની કુમાર એ બધાને બોલાવ્યા. રામ કોલ અશ્વિની કુમાર ધ હેમલી હિલર્સ દે પ્રિસ્ક્રાઇબ સંજીવની. એમણે આપણે પ્રિસ્ક્રાઇબ એટલે દવા લખી આપે, એટલે એમણે સંજીવની જે આવે છે છોડ, એ એમણે કહ્યું કે એ લાવી આપો. એ મ્યુરેક્યુલસ મેડિસિનલ પ્લાન્ટ્સ ફાઉન્ડ ઓનલી ઓન ધ હિમાલયાસ. એ સંજીવની તમને ક્યાં મળે? તો પહેલાં એમને કહ્યું અશ્વિની કુમારે કે એ તમને હિમાલયની ટોચ ઉપરથી મળશે. એ ક્યાં આવેલું છે? ફાર અવે ફ્રોમ શ્રીલંકા, ઇન ધ નોર્થ પાર્ટ ઓફ ભારત વર્ષ. એ શ્રીલંકાથી દૂર ભારત વર્ષના ઉત્તરમાં આવેલા હિમાલયમાં જ મળે, બીજે ક્યાંય આપ સંજીવની જોવા ના મળે. મેની ઇન્ડિયન યોગીઝ હેવ કમ હિયર. આ જગ્યા જે છે ભારત વર્ષમાં આવેલી, ત્યાં ઘણા બધા ઋષિ મુનિઓ યોગીઓ આવ્યા છે. એન્ડ સેટ ફોર લોંગ યર્સ ઇન મેડિટેશન. અને ધ્યાનમાં, યોગની અંદર એ લોકો વર્ષો સુધી અહીં બેઠેલા છે હિમાલયમાં, કારણ કે ત્યાં ખૂબ જ શાંતિ હોય છે. સચ લેજેન્ડ્સ આર એસોસિએટેડ વિથ ધ વન્ડરફુલ પ્લેસ. આ અદ્ભુત સ્થળ માટે આવી ઘણી બધી દંતકથાઓ છે, એની વાતો આપણે પછીના ભાગમાં આપણે કરીશું. અહીંયા આપણે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણ જે યુદ્ધમાં લક્ષ્મણ ઘવાયા અને એમને અશ્વિની કુમારે કહ્યું કે ભાઈ અહીંયાથી તમને આની સંજીવની મળશે ભારત વર્ષમાં. અને ઉત્તરમાં આવેલા હિમાલયમાં જ મળતી હતી, શ્રીલંકાથી ઉત્તરની બાજુ હિમાલયમાં જ આ સંજીવની મળે. એટલે હનુમાન ત્યાં ગયા અને એ સંજીવની નહીં પણ આખી આખી ટેકરી લઈને આવી ગયા ત્યાંથી. અને એ ટેકરી સાથે સંજીવની લઈને આવ્યા અને એ સ્થળ એટલે વેલી ઓફ ફ્લાવર્સ. કેટલા યોગીઓ અહીંયા આવે છે, દર વર્ષે આવ્યા અને ત્યાં ધ્યાનમાં બેઠા. અને આવી ઘણી બધી દંતકથાઓ આની સાથે સંકળાયેલી છે, એની આપણે વાતો હવે પછી કરીશું. મિત્રો, નમસ્કાર. વંદે ગુજરાત.